નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું કલ્પતારુ એકેડમીના ઓનલાઈન લર્નિંગ પ્લેટફોર્મમાં. સામાજિક વિજ્ઞાનનો પાઠ 13 ઉત્પાદન ઉદ્યોગો એમનો પ્રથમ સેશનમાં આપણે રેશમી ઉદ્યોગ, શણ ઉદ્યોગ, સુતરાઉ કાપડનો ઉદ્યોગ એમના વિશે ચર્ચા કરેલી. હવે બીજા સેશનની અંદર શરૂઆત કરીએ તો છઠ્ઠો પ્રશ્ન છે, ભારતના ઊની એટલે કે ગરમ કાપડ વિશે માહિતી આપો, અથવા ભારતનો ગરમ કાપડ ઉદ્યોગ એમના વિશે માહિતી આપો. તો ભારતમાં ઊની એટલે કે ગરમ કાપડ ઉદ્યોગની શરૂઆત કુટીર ઉદ્યોગ રૂપે થઈ હતી. અહીં કહેવાનો અર્થ શું છે કે જ્યારે અંગ્રેજોનું શાસન આવ્યું એની પહેલાં લોકો ઘરે ઘેટા બકરા વગેરેને પાળતા અને એના જે ઊન છે રૂવાટી એમાંથી ઊનનું પ્રોડક્શન કરતા હતા અને પછીથી ઘરે જ એને પ્રોસેસ કરી અને એમાંથી ઊનના કપડાઓ બનાવતા. પ્રથમ મિલ જે છે એટલે કે વ્યાપારી ધોરણે ઉત્પાદન એ કાનપુરમાં સ્થપાઈ. તે પછી ધારીવાલ અને બેંગ્લોરમાં પણ આવી મિલો શરૂ થઈ. ભારતનો ગરમ કાપડ ઉદ્યોગ પંજાબ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત, હરિયાણા, કર્ણાટક, જમ્મુ કાશ્મીર અને રાજસ્થાનમાં કેન્દ્રિત થયેલો છે. ભારતમાં ઊની કાપડની સૌથી વધારે મિલ એ ક્યાં આવેલી છે તો કે પંજાબમાં આવેલી છે અને મહારાષ્ટ્ર બીજા ક્રમે છે. ઉત્તર પ્રદેશમાં પણ ઊની કાપડની મિલો આવી છે. સૌથી વધારે મિલ ક્યાં છે તો કે પંજાબમાં, એ પછી બીજા ક્રમે મહારાષ્ટ્ર અને પછી ઉત્તર પ્રદેશ. પંજાબની અંદર ધારીવાલ, લુધિયાણા, અમૃતસર, મહારાષ્ટ્રમાં મુંબઈ, ઉત્તર પ્રદેશ કાનપુર, શાહજહાંપુર, આગ્રા અને મિર્ઝાપુર, ગુજરાતમાં અમદાવાદ અને જામનગર, હરિયાણામાં પાણીપત અને ગુડગાંવ, રાજસ્થાનમાં બિકાનેર અને જયપુર, જમ્મુ કાશ્મીરમાં શ્રીનગર તથા કર્ણાટકમાં બેંગલુરુ એ ઊની કાપડ ઉદ્યોગના મુખ્ય કેન્દ્ર છે. તો નકશાની દ્રષ્ટિએ આ દરેકે દરેક શહેર ખાસ ધ્યાનમાં લેવા. ભારતમાં ઊનમાંથી ગાલીચાઓ પણ બનાવવામાં આવે છે. યુએસએ, રશિયા, કેનેડા, જર્મની, ફ્રાન્સ વગેરે યુરોપના દેશોમાં ઊની કાપડની નિકાસ થાય છે. નેક્સ્ટ પ્રશ્ન છે, કૃત્રિમ કાપડ ઉદ્યોગ વિશે નોંધ લખો. તો ભારતમાં માનવ નિર્મિત રેસામાંથી બનતા કૃત્રિમ કાપડ એટલે કે સિન્થેટિક કાપડની માંગ વધારે છે. મજબૂતાઈ, ટકાઉપણું, રંગવાની તેમજ વણવાની સરળતા, આકર્ષક દેખાવ વગેરે જેવા ગુણને લીધે કૃત્રિમ કાપડ એ કાપડ ઉદ્યોગમાં મોટી ક્રાંતિ સર્જી છે. જેટલું એમને રંગકામ કરવું સરળ છે એટલું અન્ય જે કુદરતી રેસાઓમાંથી બનતું કાપડ છે એટલી સરળતાથી રંગી શકાતું નથી. એમાંથી વારંવાર ધોવા છતાં કલર છૂટતો હોય છે, જ્યારે આ કૃત્રિમ કાપડમાંથી કલર છૂટતો નથી. કૃત્રિમ કાપડની ગુણવત્તા વધારવા માટે કૃત્રિમ રેસા સાથે કપાસ, રેશમ કે ઊનના રેસા ભેળવી અને મિશ્ર કાપડ તૈયાર કરાય છે. આ ઉદ્યોગ ક્યાં આવેલો છે તો કે કેરળ, તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશમાં વિકસ્યો છે. મુંબઈ, અમદાવાદ, સુરત, દિલ્હી, વડોદરા, કાનપુર, ચેન્નઈ, અમૃતસર, ગ્વાલિયર, મોદીનગર અને કલકત્તા એ મહત્વના ઉદ્યોગ કેન્દ્રો છે. એટલે આ જે કાપડનો ઉદ્યોગ કેન્દ્ર છે એ તમારે લાસ્ટ ટોપિકની અંદર આપ્યા છે, બધા યાદ રાખવાના. રાજ્ય પૂછાય તો કેરળ, તમિલનાડુ, કર્ણાટક, મહારાષ્ટ્ર, ગુજરાત, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ અને મધ્યપ્રદેશ. અને સિટી આવે તો મુંબઈ, અમદાવાદ, સુરત, દિલ્હી, વડોદરા, કાનપુર, ચેન્નઈ, અમૃતસર, ગ્વાલિયર, મોદીનગર અને કલકત્તા. ખાસ કરીને નકશાની દ્રષ્ટિએ તમારે ગુજરાતના જે છે એ ખાસ યાદ કરી લેવા, જેથી તમે બીજા રાજ્યમાં શોધવા જવું ના પડે. એ પછી ભારતના ખાંડ ઉદ્યોગ વિશે માહિતી આપો. તો ભારતમાં શેરડીના રસમાંથી ગોળ બનાવવાનો ઉદ્યોગ એ ઘણો જ પ્રાચીન છે. ખેતી આધારિત ઉદ્યોગમાં કાપડ પછી ખાંડ ઉદ્યોગ એ દ્વિતીય ક્રમે આવે છે, કારણ કે કપાસ પછી શેરડીનું ઉત્પાદન આપણે ત્યાં વધારે થાય છે, એટલે રૂના ઉત્પાદન પછી ખાંડ ઉદ્યોગ એ બીજા ક્રમે આવતો ઉદ્યોગ છે. ખાંડ ઉદ્યોગ શેરડી પર આધાર રાખે છે. ભારતમાં પુષ્કળ શેરડી પાકતી હોવાથી ગોળ અને ખાંડસરી મળી ખાંડના ઉત્પાદનમાં ભારતનું સ્થાન વિશ્વમાં પ્રથમ છે. જે ખાંડ ઉદ્યોગ છે એમાં કાચા માલ તરીકે શું છે તો કે શેરડી છે. શેરડીને પીલીને રસ કાઢવામાં આવે છે અને તેમાંથી જ ગોળ અને ખાંડસરી વગેરેનું ઉત્પાદન કરવામાં આવતું હોય છે. શેરડી વજનમાં ભારે છે અને બગડી જવાનો ગુણધર્મ ધરાવે છે. આથી કપાયા પછી તે સુકાવા લાગે, આથી સાકરનું પ્રમાણ એમાં ઘટે છે. એટલે કપાયાના 24 કલાકમાં જ તેનું પિલાણ કરવું જરૂરી બને છે. આ કારણે જે ખાંડના કારખાના છે એ શેરડી ઉત્પાદક ક્ષેત્રમાં જ સ્થાપવામાં આવે છે. શેરડીના પાકની આ એક ખાસિયત છે કે એને લાંબો સમય તમે સંગ્રહ કરી શકતા નથી.
જો સંગ્રહ કરશો તો શું થાય છે તો કે સરળતાથી બગડવા લાગે છે. બીજું કે 24 કલાક પછી એમાંથી જે પાણીનો ભાગ છે એ સુકાવા લાગે છે, તો એના કારણે શું થશે તો કે ખાંડનું પ્રમાણ ઘટી જતું હોય છે. તો એવા કિસ્સામાં 24 કલાકની અંદર જ એનું પીલાણ કરી અને ખાંડનું સ્વરૂપ આપી દેવું જરૂરી બને છે. એટલે જે મિલ વગેરે છે એની સ્થાપના આવા જે શેરડી ઉત્પાદક પ્રદેશો છે ત્યાં જ કરવામાં આવે છે. ભારતમાં ખાંડ અને ખાંડસરી બનાવવાના કારખાના ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ગુજરાત વગેરે રાજ્યમાં કેન્દ્રિત થયેલા છે. ગુજરાતમાં ખાંડના કારખાના બારડોલી, ગણદેવી, સુરત, નવસારી, ઓલપાડ, વ્યારા, ભરૂચ, કોડીનાર અને તાલાળા ગીર જેવા સ્થળોએ આવેલા છે. ગુજરાતની વાત કરીએ તો ક્યાં છે તો કે બારડોલી, ગણદેવી, સુરત, નવસારી આ ચાર આપણા દક્ષિણ ગુજરાતના. એ પછી ઓલપાડ, વ્યારા અને ભરૂચ એ પણ આવશે. કોડીનાર, તાલાળા ગીર આ સ્થળોએ પણ શેરડીનું ઉત્પાદન થાય છે. કાગળ ઉદ્યોગ વિશે માહિતી આપો. તો કાગળ ઉદ્યોગમાં કાચો માલ શું છે તો કે પોચું લાકડું, વાંસ, ઘાસ, શેરડીના કૂચા, જે પીલાણ કર્યા પછી શેરડીના કૂચા વધે છે તેમાંથી પણ કાગળ બનાવવામાં આવે છે. આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર, પશ્ચિમ બંગાળ, ઓડિશા, કર્ણાટક, ગુજરાત, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તમિલનાડુ, હરિયાણા વગેરે રાજ્યમાં તેનું ઉત્પાદન થાય છે. ગુજરાતમાં અમદાવાદ, રાજકોટ, સુરત, વાપી, વલસાડ, વડોદરા વગેરેમાં આ ઉદ્યોગ વિકાસ પામ્યો છે. એટલે આના વિશે તમારે વધારે કંઈ લાંબુ યાદ રાખવાનું નથી. કાચો માલ શું છે અને ક્યાં ક્યાં એનું ઉત્પાદન થાય છે. ભારતના લોખંડ અને પોલાદ ઉદ્યોગ વિશે ટૂંક નોંધ લખો. તો ભારતનો લોખંડ અને પોલાદ ઉદ્યોગ એ ચાવીરૂપ ઉદ્યોગ છે. આ ઉદ્યોગના ઉત્પાદનમાંથી યંત્ર, ઓજાર અને યંત્રોના નાના મોટા ભાગ બનાવવામાં આવે છે. ભારત માટે એને હેવી એટલે કે ભારે ઉદ્યોગોની શ્રેણીમાં ગણવામાં આવે છે અને એમાંથી જે લોખંડ આપણને મળે છે એના દ્વારા જ યંત્ર, સામગ્રી વગેરેનું ઉત્પાદન થાય છે. ભારતમાં લોખંડ બનાવવાનો વ્યવસાય એ ઘણો જૂનો છે. સિરિયાના દમાસ્કસ શહેરમાં તલવાર બનાવવા માટે લોખંડની આયાત ભારતમાંથી કરવામાં આવતી હતી. મિત્રો, એવું કહેવાય છે કે ટીપુ સુલતાનની જે દમાસ્કસની તલવાર છે એ દમાસ્કસ તલવાર પણ ભારતીય લોખંડમાંથી જ બનેલી હતી. ભારતમાં લોખંડ અને પોલાદનું પ્રથમ કારખાનું તમિલનાડુના પોર્ટો નોવા નામના સ્થળે સ્થાપવામાં આવેલું, પણ કેટલાક કારણોસર એ બંધ પડી ગયું. એ પછી પશ્ચિમ બંગાળમાં કુલ્ટી ખાતે એ કારખાનું સ્થપાયું અને તે આજે પણ ચાલુ છે. મિત્રો, જે લોખંડ પોલાદ ઉદ્યોગના કારખાનાઓ છે એ ભઠ્ઠીને એક વખત ચાલુ કર્યા પછી સતત 10 વર્ષ સુધી ચલાવવામાં આવે છે, એને વચ્ચે બંધ કરાતી નથી. એટલે 24/7 વર્ષના 365 દિવસ સતત એ ભઠ્ઠી ચાલુ રહેતી હોય છે. એટલે 24 કલાક એ ભઠ્ઠી ઉપર કામકાજ શરૂ હોય છે. તો એક વખત જો એ બંધ પડી જાય અથવા બંધ કરવામાં આવે તો ફરીથી શરૂ કરતા એને મહિનાઓ જેટલો સમય નીકળી જતો હોય છે, કારણ કે એમની અંદર જે તાપમાન છે તાપમાન 1700+ + જવું જોઈએ તો જે લોખંડને પીગાળી શકશે. કારણ કે લોખંડનું જે ટેમ્પરેચર છે ગલન બિંદુ એ 1538 છે. તો એના કરતાં વધારે તાપમાન ભઠ્ઠીની અંદર ક્રિએટ થવું જોઈએ અને આ માટેથી ભઠ્ઠીને એક વખત શરૂ કર્યા પછી બંધ કરવામાં આવતી નથી. ઉપરથી કાચો માલ સતત નાખ્યા કરવામાં આવે છે અને નીચેથી એને કાઢી લેવામાં આવે છે. લોખંડ અને પોલાદનું મોટા પાયા પરનું ઉત્પાદન કરતું ઝારખંડનું જમશેદપુરનું કારખાનું એ 1907માં શરૂ થયું. ત્યાર પછી પશ્ચિમ બંગાળમાં બર્નપુર, કર્ણાટકમાં ભદ્રાવતી ખાતે પણ પોલાદના કારખાનાઓ સ્થપાયા છે. એટલે ભારતની અંદર સર્વપ્રથમ કારખાનું તમિલનાડુના પોર્ટોનોવા ખાતે, પછી ત્યાં બંધ પડી જતા એને ક્યાં લઈ જવામાં આવ્યું તો એ કારખાના આવ્યા પછી પશ્ચિમ બંગાળમાં, અને પશ્ચિમ બંગાળમાં જમશેદપુર જે આજનું ઝારખંડ છે જે પશ્ચિમ બંગાળમાંથી જુદું પડેલું છે તો એ ઝારખંડના જમશેદપુરનું કારખાનું એ 1907માં શરૂ થયેલું છે, જે આજ સુધી કાર્યરત છે. આ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં બર્નપુર અને કર્ણાટકમાં ભદ્રાવતી ખાતે પોલાદના કારખાનાઓ આવેલા છે. સ્વતંત્રતા બાદ દેશમાં ભિલાઈ, બોકારો, રાઉરકેલા, દુર્ગાપુર, વિશાખાપટ્ટનમ, સેલમ વગેરે સ્થળે આધુનિક અને મોટા કારખાનાઓ સ્થપાયા છે. લોખંડ પોલાદ ઉદ્યોગ એ ભારે ઉદ્યોગ છે. કાચા માલ તરીકે લોહ અયસ્ક, કોલસો, ચૂનાનો પથ્થર અને મેંગેનીઝની કાચી ધાતુ વપરાય છે. એમનો કાચો માલ શું છે તો કે લોહ અયસ્ક, જમીનમાંથી જે હિમેટાઇટ, સિડેરાઇટ, આયર્ન પાયરાઇટ વગેરે મળી આવે છે એની સાથે સાથે કોલસો, ચૂનાનો પથ્થર અને મેંગેનીઝની કાચી ધાતુ પણ વપરાય છે.
ગુજરાતમાં હજીરા પાસે મિની સ્ટીલ પ્લાન્ટ પણ સ્થાપવામાં આવેલો છે. જે એસઆર કંપની છે એનો મિની સ્ટીલ પ્લાન્ટ ગુજરાતના હજીરા પાસે સ્થપાયેલો છે. ટાટા સિવાયના ભારતના લોખંડ પોલાદના બધા કારખાનાનો વહીવટ સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ એટલે કે સેલને હસ્તક છે. જે જમશેદપુરનું કારખાનું છે એ ટાટા કંપનીના અંડરમાં આવે છે. એ સિવાયના જે બીજા કારખાનાઓ છે જે આપણે હમણાં ઉપર જોયા, આ દરેકે દરેક કારખાનાઓ કોના અંતર્ગત છે? તો કે સેલના અંતર્ગત છે, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા લિમિટેડ. લોખંડ પોલાદના ઉત્પાદનમાં ભારત વિશ્વમાં 5મું સ્થાન ધરાવે છે. તો મિત્રો, અહીં આપણે આપણો સેશનને પૂરો કરીએ છીએ. નેક્સ્ટ સેશનમાં બાકી રહેલા ઉદ્યોગો વિશે આપણે ઊંડાણથી ચર્ચા કરીશું. જે મિત્રો અમારા ગ્રુપમાં જોડાવા માંગે છે તો તે આટલી ડિટેલ્સ અમને વોટ્સઅપ કરી આપે, તે ગ્રુપમાં જોડી દેવામાં આવશે.